હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મૈસૂર પાક. દિવાળીના દિવસો નજીક આવી રહ્યા છે એટલે શરૂઆત આપણે ગળ્યાથી કરીશું. તો આજે આપણે મૈસૂર પાક બનાવીશું. એકદમ જાળીદાર, પોચો અને 3 કલરનો કેવી રીતે તૈયાર થશે તે આપણે રેસીપી દરમિયાન જોઈશું. તો જેના માટે આ એક વાટકી ફૂલ ભરેલી બેસન લીધો છે, વાટકી આખી ભરી છે, અને પોણી વાટકી ખાંડ લીધી છે, અને ઇલાયચીના દાણા લીધા છે, 8 થી 10 ઇલાયચીના, અને એ જ વાટકીના માપથી 2 વાટકી ઘી લીધું છે અને પહેલેથી ગ્રીસ કરીને ટ્રે તૈયાર રાખી છે. હવે એક કડાઈમાં ખાંડ લઈ લઈશું અને અડધી વાટકી પાણી ઉમેરીશું અને આપણે 1.5 તારની ચાસણી તૈયાર કરીશું. હવે બેસનને આપણે ઘીથી મોઈ લઈશું. તે દરમિયાન આપણે ચાસણીને હલાવતા રહીશું. અત્યારે ચાસણીની ફ્લેમ મેં મીડિયમ રાખી છે. આ રીતે મુઠ્ઠી પડતું આપણે મોઈ લઈશું. સાથે સાથે ચાસણીને પણ હલાવતા રહીશું. હવે બીજા ગેસ ઉપર આપણે ઘીને ગરમ કરવા રાખી દઈશું. ચાસણીને હવે બબલ આવવા લાગ્યા છે. હજી થોડીવાર માટે તેને કૂક કરીશું. હવે આપણે ચાસણીને ચેક કરીશું. હજી આપણને જોઈએ એવી ચાસણી તૈયાર નથી થઈ. થોડીવાર માટે આપણે તેને કૂક કરીશું. તો 5 મિનિટ પછી હવે આપણી આ ચાસણી બનીને તૈયાર છે. હવે આપણે જે મોઈને બેસન તૈયાર રાખ્યો હતો તે ઉમેરી દઈશું અને બધું સરસ રીતે હલાવી લઈશું અને થોડીવાર માટે ચાસણીમાં બેસનને કૂક થવા દઈશું. અત્યારે મેં બેસન કાચો જ લીધો છે, કૂક કર્યા વગરનો. એનાથી આપણો જે મૈસૂર પાક બનશે તેનો કલર એકદમ સરસ પ્રોપર આવશે, અને જો તમે શેકીને લેશો તો થોડોક કલરમાં ચેન્જ આવશે. એટલે મેં અત્યારે કાચો બેસન લીધો છે અને આપણે જે ગરમ ઘી કરીશું તેનાથી જ આપણો આ જે બેસન છે તે કૂક થશે, અને આપણે જે ઘી ઉમેરીશું તે કૂક થતાં છૂટું પડતું રહેશે અને તેનો ઉપયોગ ફરીથી કરી શકાશે. તો તમે જોઈ શકો છો કે મિશ્રણ એકદમ સરસ ઘટ થઈ ગયું છે. તો હવે આપણે જે ઘી ગરમ કર્યું હતું એ હવે આપણે થોડું થોડું કરીને આપણે તેમાં ઉમેરીશું. તો આ બંને વસ્તુ આપણે ફાસ્ટ ફ્લેમ પર કરવાની છે. ઘીને એકદમ ફાસ્ટ ફ્લેમ પર ગરમ કરવાનું છે, અને સાથે આ જે બેસનનું મિશ્રણ તૈયાર છે તેને પણ આપણે એકદમ ફૂલ ગેસ રાખવાનો છે અને એક બાજુ હલાવતા રહેવાનું છે અને ઘીને ઉમેરતા રહેવાનું છે. બંને પ્રોસેસ આપણે સાથે કરવાની છે. એકદમ સરસ હલાવવાનું. જેમ જેમ હલાવશો તેમ તેમ અને ઘી નાખતા જશો તેમ તેમ આ બધું મિશ્રણ એકદમ હલકું પડવા મળશે. અને આપણે કાચો લોટ ઉમેર્યો હતો એટલે આ જે ઘી છે આપણે ગરમ કર્યું છે એકદમ, એનાથી આપણો લોટ અંદરનો ચડશે અને એકદમ સરસ જાળી પડશે. આ રીતે આપણે જેમ જેમ ઘી નાખતા જઈશું તેમ તેમ મિશ્રણ એકદમ હલકું પડવા માંડશે અને એકદમ ઝડપથી ફરવા માંડશે. થોડી પ્રોસેસ લાંબી થઈ છે, થોડો વિડીયો મોટો થઈ ગયો છે, પણ મેં આખી પ્રોસેસ કટ કર્યા વગર બતાવી છે.
આપણે જેમ જેમ ઘી ઉમેરતા ગયા છે તેમ તેમ આપણા આ બેસનનો કલર એકદમ સરસ રેડિશ થવા આવ્યો છે અને એકદમ સરસ કલર ચેન્જ થઈ ગયો છે. બસ જો હવે આપણું એકદમ ઠારવા માટે રેડી થઈ ગયું છે. એકદમ સરસ કૂક થઈ ગયું છે. હવે આપણે એક ચોકીમાં આપણે તેને ઠારી લઈશું અને આ જે વધારાનું ઘી છે આપણે તેને પાછું ઉપયોગમાં લઈ શકીશું. તો હવે આપણે તેમાં ઇલાયચીના દાણા ઉમેરીશું અને આપણે તેને પ્રેસ કરી લઈશું અને આ રીતે એને શેપ આપી દઈશું. ઘીનો આપણે પાછો રીયુઝ કરી શકીશું. મૈસૂર પાક થોડોક ઠરે એટલે આપણે તેને કટ આપી દઈશું. ઉમેરતા આપણે આટલું ઘી બચી ગયું છે. તો હવે આપણો આ મૈસૂર પાક ઠરીને તૈયાર છે. આપણે એને અનમોલ્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો મૈસૂર પાક તૈયાર થયો છે. 3 કલરનો એકદમ જાળીદાર. તો આપણો આ મૈસૂર પાક બનીને તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. અને આ દિવાળીમાં તમે આ રેસીપી ચોક્કસથી બનાવજો.